स्टूडेंट्स हवे आपणे स्टार्ट करीए छे लेक्चर नंबर 1 चेप्टर पण नव छे चेप्टर जे छे ए भागीदारी नो प्रवेश तो बाळकों ज्यारे पण आ चेप्टर शुरुआत करीए बहु बेसिक थी शुरुआत करू छु परंतु जे आ पॉइंट कवर करीए छे बहु ज अघरो पॉइंट कहेवाय अघरो ए सेंस मां के जो तमे ध्यान थी नहीं जुओ तो आ तमने नहीं आवडे ए गेरंटी छे लेक्चर लांबो पण हशे प्लस तमारू अटेंशन 100% हशे तो ज आ खबर पड़शे केमके आमा अलग अलग रीते आपणे शुं शोधवानुं छे तो तमे कहेशो सर नफा नुकसानुं प्रमाण अने त्यागनुं प्रमाण एटले के नव प्रमाण शोधवानुं हशे नव भागीदार आवे छे तो आपणे पहेलो जे पॉइंट असर करे क्यारे भागीदारी पेढीमां ए नफा नुकसानुं प्रमाण अने प्रवेशनी अंदर त्यागनुं प्रमाण खूब ज अगत्यनुं छे तो हुं तमारी जोडे ए एक्सपेक्ट करीश के शांतिथी तमे खूणामां व्यवस्थित बेसी जाओ पॉइंट टू पॉइंट व्यवस्थित लखो हूँ तमने वच्चे लखवानो पण टाइम आपीश पर हूँ तमारी जोड़े एटलू एक्सपेक्ट करीश के जो तमे व्यवस्थित जोशो तो आनो फायदो तमने पाछळना मोटा सममां बहु पड़शे आ वीडियो जेटली लांबी भले बने छे पण लांबा साथे तमने जे क्लेरिटी आवशे अर्धो कलाकनी वीडियोमां तमने जे क्लेरिटी आई जशे ए बहु सरस आई जशे आमां बधा पॉइंट आपणे एक पछी एक कवर करवानो ट्राय कर्यो छे तो हवे स्टेप बाय स्टेप एक एक पॉइंटथी हूँ शरूआत करीश तमे पण तमारी नोटमां एक एक स्टेप बाय स्टेप लखता जजो एक वार नोट्स तैयार थई जाए तेथी खूब ज सरळ पड़शे पहली वस्तु कहूँ छूँ आमा तमारे ध्यान बहुज आपवू पड़शे दरेक वस्तु हूँ बोलू ए व्यवस्थित रीते समझो तो आ प्रवेश बहुज ईजी छे जराय कोई वांधो नहीं आवे आठमांथी आठ मार्क पूरा आवशे प्रवेशना मोटा दाखलामां परंतु जो तमने नाना नाना कंसेप्ट क्लियर नहीं होय तो बहु तकलीफ पड़शे केमके तमने खबर होय तो पुनर्गठनमां पण आपणे बहु डिटेलमां कर्युं छे पुनर्गठननी अंदर मिलकतो देवाओनुं बधुंनुं आपणे प्रोपर रीते समझ्या पछी अनामतोनुं प्रोपर समझ्या बधुं डिटेलमां आपणे कहीए छीए के धारो के घणा सर एवुं कहेता होय छे के पुनर्गठनमां मोटा दाखला करवाना नहीं जे आनी अंदर करावे तो अल्टिमेटली एक ज वस्तु छे तमे त्यां नहीं करो तो अहींया करवुं पड़शे सेम वस्तु ए कहूं छूं आ नाना दाखला घणा स्कीप कराई दे छे करवा होय तो तमने छूट छे पण आ करशो वधारे थोड़ुंक व्यवस्थित करशो तो आगळ बहु ईजी पड़े प्रेक्टिसनी वात छे एटले बहु सरस रीते एक एक दाखलो डिटेलमां कराईश टोटल 10 दाखलाओ एम छे के एवुं कही शकुं 10 दाखलाओ अने बीजा 15 दाखला एम करीने आपणे टोटल करीशुं दरेक दाखलामां नीचे रकम तो तमारे आई जशे एटले तमने कोई वांधो नहीं आवे तो शरूआत करीए बहु बधी घणी वातो करी लीधी तो पहेलो पॉइंट थी आपणे शरूआत करीए तो बाळको आ जे कैल्क्युलेशन हवे आपणे स्टार्ट करीए छीए ए मेथड 1 छे जेनी अंदर आपणने शुं आपेलुं हशे तमे पण तमारी नोटमां लखजो ज्यारे जूना भागीदारनो त्याग आपेल न होय एटले के जूना भागीदारनो त्याग न आपेलो होय अथवा શું આપ્યું હશે જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ આપેલો હોય બે વસ્તુ આપેલી હોય જૂના ભાગીદારનો ભાગ આપ્યો હશે અને બીજું શું કહેશો નવા ભાગીદારનો ભાગ આપ્યો હશે તો દાખલાની શરૂઆત કરીએ તો દાખલાની શરૂઆતમાં ઇન્ફોર્મેશન કંઈક આ પ્રકારે છે આપણને જે આપેલું છે એ અને બી પેઢીના 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે તો આપણને એ ખબર પડી ગઈ દાખલામાં કે દાખલાની અંદર આપણને જે કીધું છે એ જૂનું પ્રમાણ આપણે કહેશો પહેલા એકવાર વાંચી લઈએ પૂરું એટલે વધારે ક્લિયર થઈ જશે પછી જ આગળ જઈએ કેમ કે પછી આ મારે કાઢવું હોય તો કાઢી નાખાય તો એ અને બી એક પેઢીના 3:2 માં નફો નુકસાન વહેતા ભાગીદારો છે સી ને નફામાં 1/4 ભાગ આપવાની શરતે ભાગીદારીમાં પ્રવેશ આપ્યો આગળ વાંચો નફા નુકસાનનું પ્રમાણની ગણતરી કરો તો દાખલામાં તમે કહેશો સર આપણને પહેલા જૂનું પ્રમાણ જે આપેલું છે એ 3:2 છે તો લખીએ જૂનું પ્રમાણ 3:2 આ છે એ નું આ છે બી નું સી નો ભાગ કેટલો છે 1/4 છે સી નો ભાગ હવે દાખલાની શરૂઆત કરીએ બાળકો કેવી રીતે ગણવાનું છે બે જ વસ્તુ તમને આપી છે તો તમે કહેશો સર દાખલામાં આપણને બે વસ્તુ આપી કઈ તો જૂનું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ બે વસ્તુ આપી શરૂઆત કરવાની છે તો તમારે એમ ધારવાનું છે ધારો કે પેઢીનો નફો એક છે ધારો કે પેઢીનો નફો એક છે આ પેટર્ન સમજો કેવી રીતે આપણે કરીએ છીએ સ્ટેપ સોલ્વ કરીએ છીએ એ સમજવાનું છે તો તમે કીધું પેઢીનો નફો એક છે પછી લખવાનું છે સી નો ભાગ તો તમે કહેશો સર સી નો ભાગ જે છે 1/4 છે તો હવે એવું કહીએ કે જો આ એક માંથી 1/4 આને આપી દઈશું તો બાકીનો ભાગ કેટલો થશે તો એ ગણતરી કરીએ બાકીનો ભાગ ઇઝ ઇક્વલ ટુ તો તમે કહેશો સર એક માઇનસ 1/4 એક માઇનસ 1/4 કેમ કે ટોટલ એક ભાગ હતો એમાંથી 1/4 કોને આપી દીધો બાળકો તો તમે કહેશો સર 1/4 આપી દીધો છે આપણે કોને તો આપી દીધો સી ને
હવે સમજજો આમાં ઘણાને નથી ખબર પડતી લસાઅ કરવામાં, બહુ સિમ્પલ છે, છેદ સરખા કરવાના છે. તો અહીંયા 4 થી ગુણો, અહીંયા 4 થી ગુણો. તો તમે કહેશો સર 4 કરો એટલે અહીંયા 4 થાય, અને એ નાખો પડે ચોકડી ગુણાકાર, તો જે કરો છો એ રીતે થશે જ. 4 માઇનસ 1 એટલે બાકી જે ભાગ રહેશે એ 3 ચતુર્થાંશ. કેટલો રહેશે? 3 ચતુર્થાંશ. બાળકો આ બાકીનો ભાગ મળ્યો, આ બાકીના ભાગનો આપણે ઉપયોગ કેવી રીતે કરીશું હવે એ સમજજો. તો અહીંયા આપણે લખીશું, આપણો કોણ રહે, નફા નુકસાનનું નવું પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ, તમે કહેશો સર બાકીનો ભાગ, બાકીનો ભાગ ગુણ્યા, તમે કહેશો સર આ બાકીનો ભાગ હતો, ગુણ્યા ભાગીદારનો જૂનો ભાગ. બરાબર, હું આટલું ડિટેલમાં લખું છું, તમારી જોડે પણ હું આ જ રીતે એક્સપેક્ટ કરીશ કે તમે પણ ડિટેલમાં લખો. જેટલું ડિટેલમાં લખશો એટલો તમને ફરક પડશે. તો આગળ જઈએ બાળકો. તો અહીંયા તમે કહેશો સર જે આપેલું છે આપણને એ, તો અહીંયા આપણે લખીશું એ અને બી. બાકીનો ભાગ તમે કહેશો સર 3/4 છે, તો અહીંયા પણ 3/4 આવશે પહેલો પોઈન્ટ. હવે અહીંયા તમે લખેલું 3 અને અહીંયા અપોનમાં 5, જે આપણે કુલ દર વખતે લખી છે 3/5, બીજામાં લખશો 2/5, એટલે અહીંયા તમે લખશો એટલે 9/20 અને અહીંયા 6/20. આગળ જઈએ સી. તો સી ની વાત કરીએ તો બાળકો તમે કહેશો સર સી માં જે ધ્યાન રાખવાનું છે એ આપણો ભાગ કેટલો છે સી નો, 1/4. સી નો ભાગ કેટલો છે? 1/4. અને અહીંયા બાળકો જો 20-20 છેદ સરખા છે, 20-20 છેદ સરખા છે, તો અહીંયા છેદ સરખા કરવા માટે અહીંયા 4 આપેલા છે. કેટલા સાથે 4 ને ગુણો તો 20 આવે? તો તમે કહેશો સર 5 સાથે ગુણો, તો કેટલા આવશે? 5/20, એટલે આવશે અહીંયા 9/6/5. એની સાથે તમારો બાળકો દાખલો પૂરો થયો. સૌથી પહેલા સમજાવું છું, શાંતિથી સમજો કેવી રીતે આપણે પોઈન્ટ કર્યો. તો તમે કહેશો સર શરૂઆત તમે જૂનું પ્રમાણ અને ભાગ આપેલો હતો, પહેલા પેઢીનો નફો 1 ધાર્યો, પછી એમાંથી એનો સી નો ભાગ બાદ કર્યો, બાકીનો ભાગ આવ્યો, બાકીના ભાગને જૂના ભાગીદારોના ભાગ સાથે જૂના પ્રમાણમાં ગુણાકાર કરીને કેલ્ક્યુલેશન લાવ્યા. અહીંયા બાળકો હું વચ્ચે પોઝ કરજો, મને હું લખવાનો ટાઈમ આપું છું. અને જેવો જ આપણે એક બીજો સમ પણ ગણીશું, જે ધ્યાનથી સમજો જેથી તમને એક એક પોઈન્ટ ક્લિયર થાય, આટલું નોટમાં પહેલા લખી કાઢજો જેથી આપણે આગળ જઈ શકીએ. હવે બાળકો સમ નંબર 2 ચાલુ કરીએ છે. તો 2 ની અંદર ઇન્ફોર્મેશન કઈક આ પ્રકારે આપી છે, એ અને બી એક પેઢીના 4/5 અને 2/10 ના રૂપે ભાગમાં નફો નુકસાન વહેતા ભાગીદારો છે. તો તમે કહેશો સર આની અંદર 4/5 અને 2/10 તમારી નીચે રકમ આવી રહી હશે. સી ને નફામાં 20% ભાગ આપવાની શરતે દાખલ કર્યો. દાખલાની અંદર ઉપર આપેલું છે કે તમારે શોધવાનું શું છે. તો તમે કહેશો સર દાખલામાં આપેલું છે આપણને નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવાનું છે. ત્યાગનું પ્રમાણ તમે જાતે શોધજો, એમાં બહુ વાંધો નથી. એકવાર નફા નુકસાનનું પ્રમાણ આવી જાય પછી તમે ત્યાગનું પ્રમાણ ઇઝીલી શોધી શકો. તો બાળકો શરૂઆત કરીએ. તો તમે કહેશો સર દાખલામાં જે બે વસ્તુ આપી છે એને વ્યવસ્થિત લખી કાઢીએ. પહેલા તો જૂનું પ્રમાણ જે આપ્યું છે થોડુંક અલગ રીતે આપ્યું છે, તો એને તમે સરખી રીતે કરશો 4/5, અને બીજાનું જે પ્રમાણ આપેલું છે તમે કહેશો સર 2/10. જ્યારે પણ આ રીતનું આપે ને ત્યારે બાળકો એને છેદ સરખા કરવા પડે. તો છેદ સરખા કરવા માટે તમે શું કહેશો? તો તમે કહેશો સર અહીંયા 10 છે ને અહીંયા 5 છે, તો અહીંયા 2 થી ગુણી કાઢો એટલે તમારું 9 પ્રમાણ આવી જશે 8/10. તો હવે આપણે લખી કાઢીએ પ્રમાણ શું આવશે. તો બે પ્રમાણ આપણે આપેલા છે, આ વખતે પણ એ અને બી છે, તો અહીંયા આપણે એ અને બી જેમાં લખીશું 8/2, અને કુલ જે લખાશે એ 10. હવે સી નો ભાગ જે છે એ 20% કીધો છે. પહેલા ટકા લખીએ પછી એની અંદર સુધારા વધારા કરીને લખીએ. 20/100 એટલે સોલ્વ કરો એટલે તમે કહેશો સર આ 0/0 એટલે 1/5 થઈ જશે. કેટલો થઈ જશે? 1/5. બરાબર, જેવો 1/5 થાય એટલે તમે કહેશો સર આટલું તો અમને ખબર પડી ગઈ. હવે દાખલાની અંદર શરૂઆત કરીએ. તો દર વખતે મેં થોડુંક લખેલું છે બાળકો, જે પહેલાના સમનું જ છે પણ ફોર્મેટ સેમ જ છે, એટલે આપણે આગળ જઈએ. ધારો કે પેઢીનો નફો 1 છે, 1 લાઈન લખી. બીજું તમે કહેશો સી નો ભાગ સર કેટલો છે? 1/5. તો બાકીનો ભાગ ગણીએ તો 1 - 1/5. કેલ્ક્યુલેશનમાં કરીએ તો અહીંયા છેદ સરખા કરવા માટે અહીંયા પણ 5, અહીંયા પણ 5. તો આની અંદર શરૂઆત કરીએ તો અહીંયા 5, તો અહીંયા આપણે કેટલું લેવાનું છે? તો આની અંદરનો પોઈન્ટ છે 5, અને અહીંયાથી 1 - કરીએ તો 4/5. 4/5 એ બાકીનો ભાગ છે. તો હવે તમે કહેશો સર નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવાનું છે, તો કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે? તો દાખલાની અંદર શરૂઆત કરીએ બાળકો. તો અહીંયા આપણે લખીશું એ અને બી.
तो बाकी नो भाग कितलो छे बाळको तमे कहेशो बाकी नो भाग एटले तमे कहेशो सर 4/5 अने नीचे पण 4/5 दाखलामां लखीए भागीदारोनुं जूनुं प्रमाण तो जूनुं प्रमाण एटले तमारे लेवानुं छे 8/10 अने बीजामां लेशो 2/10 બાળકો આ રહ્યું 8/10 2/10 તો તમે આગળ જશો તો 50 અને અહીંયા લખીશું 8 × 32 સેમ વે 4 × 8/50 સી નો ભાગ તમે કહેશો 1/5 છે કેટલો છે 1/5 અહીંયા છેદમાં બંનેમાં 50/50 છે તો તમે કહેશો સર 10 વડે ગુણો તો 10 વડે ગુણતાની સાથે જ અહીંયા આવશે 10/50 બધાના છેદ સરખા છે તો તમે કહેશો સર 32:8:10 रकम साथे प्रॉपर लखजो बाळको तो ज खबर पड़से के अदरवाइज बधुं ऊपर थी जशे जेवी रकम आवे एटले प्रॉपर तमारी नोट में आई जवी जोईए अदरवाइज तमे बीजू कई नहीं कन्फ्यूज थवाना पूरा चांस रहेशे एटले आ नानी नानी वस्तु जे बहु ज अगत्यनी जे ध्यान रखजो एटले बहु वांधो आवे नहीं घणी वक्त बाळको एक अगत्यनो पॉइंट अहींया पण घणी वक्त प्रमाण आने नानुं करता होय छे अहींयाथी बधाने प्रमाण देखो 16:4:5 पण लखी शकाय બે થી બધાને ભાગી કાઢો તો પ્રમાણ એવું આવી જાય જે તમારે ક્લિયર કરવાનું છે આ પણ પ્રમાણ સાચું કહેવાય આ પણ પ્રમાણ સાચું કહેવાય ગણતરીમાં થોડુંક ઈઝી થઈ જાય જેટલું પ્રમાણ નાનું હોય એની સાથે હવે તમે સામ લખી કાઢો પછી હજુ આપણે આગળ જઈએ તો હવે રકમ વાંચવાની શરૂઆત કરીએ બાળકો તો લખ્યું છે એ અને બી એક પેઢીના 2:1 પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે તો આ જૂનું પ્રમાણ થયું આગળ વાંચીએ સી ને 1/5 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો આ થયું આપણે સી નો એટલે કે નવા ભાગીદારનો ભાગ અને ત્રીજી લાઈનમાં વાંચીએ એ અને બી ભવિષ્યમાં નફા નુકસાનનું પ્રમાણ 2:3 રાખવાનું નક્કી કરે છે નવું પ્રમાણ કેટલું થઈ ગયું 2:3 નું તો આના પરથી આપણે નફા નુકસાનનું પ્રમાણ વહેંચવાનું છે તો બાળકો શરૂઆત કરીએ સૌથી પહેલા તમે કહેશો સર દાખલામાં આપણને નવું પ્રમાણ જે આપેલું છે જૂનું પ્રમાણ આપેલું છે તો જૂનું પ્રમાણ તો લખી કાઢીએ કેટલું છે બાળકો તો તમે કહેશો સર 2:1 અને અહીંયા લખાશે કુલ સેમ વે અહીંયા હું લખી કાઢું છું નવું પ્રમાણ તમે કહેશો સર પ્રમાણ છે એ અને બી તો એની અંદર આપણે કહીશું કે સમની અંદર જે છે એ આપણે જોવાનું છે તો સમની અંદર આમાં આગળ છે કે હવે જે આપેલું છે 2:3 એટલે ટોટલ કુલ થઈ જશે 6 અને હવે જે દાખલામાં સી નો ભાગ જે આપ્યો છે એ તમે કહેશો સર 1/5 હવે બાળકો જોજો તમારે શું ફરક આવશે આની પહેલાના સમમાં અને આ સમમાં ફરક શું છે તો તમે કહેશો સર અહીંયા એક તમે લાઈનમાં થોડોક ફેરફાર કરી નાખ્યો બાકીનો ભાગ ગુણ્યા ભાગીદારનો નવો ભાગ એટલે તમે કહેશો સર જૂના પ્રમાણનું આપણને અહીંયા કોઈ કામ જ નથી ખાલી આપણને એક લાઈન કન્ફ્યુઝ કરવા માટે આપી છે તમે કહેશો સર જુઓ દાખલાની શરૂઆત કરીએ તો સી નો ભાગ આપણને ખબર છે 1/5 તો બાકીનો ભાગ તમે કહેશો 1 − 1/5 તો તમે કહેશો સર આને સોલ્વ કરો એટલે ચોકડી ગુણાકાર કરીને કરો લસા લઈને કરો તો તમે કહેશો સર અહીંયા 5 અહીંયા લખીશું 5 − 1 તો તમે કહેશો 4/5 શું મળ્યો આ બાકીનો ભાગ મળ્યો તમે કહેશો સર એ તો બાળકો આગળ જઈએ નફા નુકસાનનું પ્રમાણ આપણને આપેલું છે તો તમે કહેશો સર બાકીનો ભાગ કેટલો લખશો તો પહેલા તો અહીંયા લખવો પડે એક એક પોઈન્ટ આપણે ડિટેલમાં જોતા જઈએ તો સૌથી પહેલા તમે કહેશો સર એ લખો બી લખો અને સી પણ લખી જ કાઢો કેમ કે હવે તમને ખબર જ છે કે આમાં આવશે દાખલામાં અગત્યનો ભાગીદારનો નવો ભાગ લેવાનો છે અને બાકીનો ભાગ આપણે બેમાં લખી કાઢીએ 4/5 તમે કહેશો સર આની અંદર તમે અહીંયા 6 લખેલો સરે જે સુધારીને 5 કરી નાખ્યું એ ભૂલમાંથી લખાઈ ગયું હતું 2/5 નીચે લખશો 3/5 તમે કહેશો સર સી નો ભાગ પણ લખી કાઢો 1/5 જેવું ગુણાકાર કરીશું એટલે 8/25 અહીંયા 12/25 અને હવે તમે કહેશો સર છેદ સરખા કરવા પડશે શું કરવા પડશે છેદ સરખા કરવા પડશે તો અહીંયા 5 × 5 કરશો તો કેટલા થશે બાળકો 5/25 તો છેદ સરખા થઈ ગયા તો તમે કહેશો સર 8/12/5 આની સાથે આપણો જવાબ આવી ગયો બાળકો દાખલાની અંદર જે ધ્યાન રાખવા વાળો પોઈન્ટ છે દાખલામાં નફા નુકસાનનું નવું પ્રમાણ આપેલું હોય તો બાકીદારનો જે અહીંયા ભાગીદારનો ભાગ લખીશું એ કયો લેવાનો તો તમે કહેશો સર નવો ભાગ આપણે લેવાનો આની સાથે એવું કહી શકો કે તમારો આ જે પોઈન્ટ હતો એ પૂરો થયો શાંતિથી લખી કાઢો હવે આપણે સ્વાધ્યાયનો ત્રીજો દાખલો ગણતરીમાં લઈશું બાળકો હવે સ્ટાર્ટ કરીએ છીએ સ્વાધ્યાયનો આ ત્રીજો સમ છે તો ત્રીજા સમમાં ઇન્ફોર્મેશન વાંચીએ એ અને બી એક પેઢીના ભાગીદારો છે સી ને 1/6 એટલે કે 1/6 ના ભાગમાં આપવાની શરતે પેઢીમાં પ્રવેશ આપે છે પ્રવેશ બાદ એ અને બી નું નફા નુકસાનનું પ્રમાણ 2:3 છે તો
तो दाखला में तमे कहशो कि सर आटली रकम पहला तो तमे जोई लीधी लखीए काढ़ी हशे तो बहु सरस। तो सौथी पहला तमे कहशो कि सर ज्यां ज्यां मने लागे तमने लागे मने नहीं तमने लागे त्यारे तमे पॉज करी शको छो। दाखला नी अंदर शुरुआत करिए तो सौथी पहला तमे कहशो कि सर आमां जूनुं प्रमाण केटलुं थशे तो एक जेम एक एटले अहींया बे थई जशे। सी नो भाग दाखला में चोख्खुं कहेवामां आव्यो छे केटलो एक अपॉन छ। अने दाखला में एम कीधुं छे नफा नुकसान नुं नव प्रमाण जे छे બે જેમ ત્રણ છે એટલે કુલ થઈ જશે પાંચ। બસ આટલો પોઈન્ટ પહેલા તમારે ડેટા લખી કાઢવાનો છે। હવે જેવું મારે આ લખાઈ જાય એટલે હવે ગણતરી કરવાની છે। સૌથી પહેલા ધારો કે પીડી નો નફો કેટલો છે તો એક છે તો પીડી નો નફો એક છે એમાંથી સી નો ભાગ કેટલો છે એક અપોન છ। દાખલાની અંદર શરૂઆત કરીએ પહેલા અહીંયા લખવું પડશે એક માઇનસ એક અપોન છ। ચોકડી ગુણાકાર કરો આ વખતે ચોકડી ગુણાકારથી લખીને બતાવું છું। અહીંયા કઈ ના હોય એટલે એક તો અહીંયા તમે કહેશો સર છ છ માઇનસ એક એટલે પાંચ અપોન છ। પાંચ અપોન છ એ બાકીનો ભાગ થયો તો બાકીનો ભાગ નફા નુકસાન નું નવું પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ બાકીનો ભાગ ગુણ્યા ભાગીદારનો નવો ભાગ। તમે કહેશો કે સર બાકીનો ભાગ છે પાંચ અપોન છ, અહીંયા પર ચાલશે પાંચ અપોન છ પાંચ અપોન છ, ભાગીદારનો નવો ભાગ, ભાગીદારનો નવો ભાગ જે આવશે બે અપોન પાંચ અને પેલામાં આવશે ત્રણ અપોન પાંચ એટલે દસ અપોન ત્રીસ, અહીંયા લઈશું આપણે પંદર અપોન ત્રીસ। હવે કોઈ હીરાલાલ અહીંયા કાપી ના કાઢે ઝીરો ને, કટ કરશો તો બીજું કઈ નહીં થાય, પાછી અહીંયા પ્રોબ્લેમ થશે એટલે એવું કરવાનું નહીં। તમે કહેશો કે સર અહીંયા લખો એક અપોન છ, હવે છેદ સરખા કરવા છે, છેદ સરખા કરવા હોય તો અહીંયા ત્રીસ છે અહીંયા છ છે તો તમે કહેશો કે સર પાંચ વડે ગુણી કાઢો તો તમારો પ્રમાણ કેટલું આવી જશે પાંચ અપોન ત્રીસ એટલે હવે તમે કહેશો કે સર આવશે દસ જેમ પંદર જેમ પાંચ, પાંચ થી ભાગી કાઢો એટલે બે જેમ ત્રણ જેમ એક। આ તમારું નફા નુકસાનનું નવું પ્રમાણ હતું। આ સ્વાધ્યાયનો ત્રીજો દાખલો હતો બાળકો, જે તમને પ્રોપર ક્લિયર થશે લખી કાઢો આટલું પતી જાય પછી આપણે આગળ જઈએ નવા સમ તરફ। હવે એકચ્યુઅલી નવ પોઈન્ટ તરફ આગળ વધવાનું છે તો આટલું લખી કાઢો પછી આપણે આગળ જઈએ બાળકો। હવે સ્ટાર્ટ કરીએ છીએ થર્ડ મેથડ, જેની અંદર આપણે ડિસ્કસ કરવાના છે કે જ્યારે નવા ભાગીદારનો પોતાનો હિસ્સો જૂના ભાગીદારો પાસે અમુક ભાગમાં આપે, કયું વર્ડ આપ્યું છે ભાગમાં આપે એટલે જેવી રીતે સમજો હું કહેવા શું માંગુ છું। આપણે દર વખતે એ બી લઈએ છીએ તો એ અને બી એ જૂના ભાગીદારો છે, સી એ કીધું કે સર હું એક ચતુર્થાંશ ભાગ જે છે એમાંથી એમ સમજો ત્રણ ચતુર્થાંશ ભાગ જે છે હું એ જોડેથી લઈશ અને બાકીનો એક ચતુર્થાંશ ભાગ છે એ હું બી જોડેથી લઈશ, તો આપણને ત્યાગનું પ્રમાણ આપ્યું કહેવાય। શું આપ્યું છે? આ ત્યાગ આપી દીધો આપણને, ત્યાગ આપી દીધો તો તમે એમ કહેશો આ ત્યાગ આપ્યો તો ત્યાગ આપ્યો તો તમે કહેશો કે સર એનું જૂના પ્રમાણમાંથી ત્યાગનું પ્રમાણ માઇનસ કરશો એટલે કે ત્યાગ આપણે માઇનસ કરીશું તો આપણને જે મળશે એ નવો ભાગ મળી જશે, એના પરથી આપણે નવું પ્રમાણ શોધી શકીએ। ઘણા લોકોને આમાં નહીં ખબર પડી હોય તો બહુ ટેન્શન ના કરો, દાખલો આમાં હું સોલ્વ કરાવડાઈશ એટલે આખું ક્લિયર થઈ જશે। તો આપણે એકવાર વાંચતા જઈએ અને આગળ કરતા જઈએ અને પહેલા ભૂસી વાળીએ એટલે જેથી તમને કન્ફ્યુઝન થાય નહીં। તમારે હેડિંગ મારવું હોય તો મારી લો એટલે તમારે ક્લિયર ચાલુ થાય। શરૂઆત કરીશું ઉદાહરણ ત્રણ તરફ, પછી આના ત્રણ દાખલા ગણીશું એટલે જેથી તમને પૂરું ક્લિયર થઈ જશે। તો શરૂઆત કરીએ બાળકો, આની અંદર શું આપેલું છે તો દાખલા નંબર ત્રણ માં ઇન્ફોર્મેશન છે જે તમને નીચે દેખાતી હશે। શરૂઆત કરીએ એ અને બી ચાર જેમ ત્રણ ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે તો દાખલામાં જૂનું પ્રમાણ આપી દીધું। આગળ જઈએ, સી ને એક સતમાંશ ભાગ આપવાની શરતે ભાગીદારી પેઢીમાં પ્રવેશ આપ્યો, એવું કીધું કે સી ને ભાગ એક સતમાંશ આપવાનો છે। આગળ જઈએ, સી નો ભાગ સી બે અપોન એકવીસ ભાગ એ જોડેથી અને એક અપોન એકવીસ ભાગ બી જોડેથી મેળવશે, એવું આપણને આપી દીધું છે કે કોની જોડેથી મેળવશે। આગળ જઈએ તો નફા નુકસાનનું નવું પ્રમાણ શોધો, તો દાખલાની અંદર જુઓ તો સૌથી પહેલા સર શું લખશે તો સૌથી પહેલા આપણે લખીશું જૂનું પ્રમાણ। તો તમે કહેશો કે સર એ અને બી નું આપેલું છે, જૂનું પ્રમાણ છે ચાર જેમ ત્રણ, તો આ પહેલું લખી કાઢ્યું, કુલ વર્ડ લખી જ કાઢવું એટલે તમને વાંધો ના આવે। તો અહીંયા લખીશું સાત, ચાર ને ત્રણ સાત, પછી લખીશું સી નો ભાગ એક સતમાંશ, હવે લે છે એ કે છે સી એ જોડેથી કેટલો ભાગ લેશે તો એમાં ચોખ્ખું કીધું છે કે બે અપોન એકવીસ અને સી એ બી જોડેથી તમે કહેશો સર કેટલો લે છે તો એમાં લે છે એક અપોન એકવીસ। તો બસ આટલો પોઈન્ટ હતો, હવે આપણે શરૂઆત કરીએ રકમ બધી જે હતો એ ડેટા લખી કાઢ્યો સરે। તો સૌથી પહેલા તમે કહેશો સર અહીંયા ત્યાગ આવી જશે, શું આવશે આ ત્યાગ છે,
આપણને ત્યાગ ખબર છે તો તમે કહેશો કે સર આની અંદર બહુ જ સિમ્પલ છે, જે તમારે પોઈન્ટ ધ્યાન રાખવાનું છે, ત્યાગનું પ્રમાણ આપી દીધું છે, જૂનું પ્રમાણ ખબર છે તો નવું પ્રમાણ શોધી શકાય. સૌથી પહેલા ત્યાગની ફોર્મ્યુલા તમે કહેશો કે સર શું આવે, તો ત્યાગનું પ્રમાણ તમે કહેશો કે બહુ જ સરળ સર સિમ્પલ છે, જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. તમે કહેશો કે સર આની અંદર આપણને એ ખબર છે મારી જોડે શું છે, તો મારે જોઈએ છે સર જૂનું નવું પ્રમાણ જોઈએ છે, ત્યાગનું પ્રમાણ આપેલું છે, તો તમે આને ફેરવીને આ બાજુ લઈ જશો. નવું પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ જૂનું પ્રમાણ, અને આ બાજુ તમે કહેશો કે સર ત્યાગનું પ્રમાણ. તો હવે કહાનીનો જે પોઈન્ટ મેઇન હતો એ આપણી જોડે ફોર્મ્યુલા રેડી. કોઈ ગોખવાની જરૂર નથી કે આમથી આમ કરીને ગોખવાનું છે, તમારે સ્ટેપ સમજવાના છે કે આ સૂત્રનો ઉપયોગ આપણે કેવી રીતે કર્યો. દાખલામાં ભાગ આપી દીધો છે, તમે કહેશો કે સર એ લખો બી લખો ને સી એ લખી જ કાઢીએ છીએ દર વખતે. જૂનું પ્રમાણ આપણને ખબર છે 4/7. બીજામાં આગળ જશો તો તમે કહેશો કે સર 3/7. ત્યાગનું પ્રમાણ તમને દાખલામાં ખબર છે 2/21, અને આની અંદર અહીંયા લેશો તો કેટલું છે 1/21. બાળકો હવે ચોકડી ગુણાકાર રીતે પણ કરાવી શકાય, પણ હું આમાં લસા લેવાનું વધારે પ્રિફર કરાવડીશ. તમે કહેશો કે સર 7 અને 21, આમ તો 21 જ આવે પણ સમજાવવા માટે 1 અહીંયા 3 3 1 1 સોલ્વ કરીને 1 આવશે. આ હું નાના સ્ટાન્ડર્ડમાં એકચ્યુઅલી કરાવડાવું છું, પણ બાળકો તમને ખબર જ હશે એટલે કે બહુ વાંધો નહીં આવે. 21 લસા લીધો તો અહીંયા તમે કહેશો કે સર 3 વડે ગુણવું પડે ને અહીંયા 3 વડે ગુણવું પડે. 7 તરી 21 અને 4 તરી 12, 12 અને 21. બાળકો અહીંયા 2 છે, ભૂલમાંથી સરે 21 લખી કાઢ્યું છે. ચલો 2/21 જે છે એ જ સેમ વે આની અંદર તમે કહેશો કે સર 21 લેશો, તો અહીંયા તમે કહેશો કે સર 3 અને અહીંયા પણ 3, તો અહીંયા 9 - 1, તો અહીંયા આવશે 10/21, અહીંયા 8/21. આટલે સુધી તમને ક્લિયર થવું ખૂબ જ જરૂરી છે. જેવું આ પોઈન્ટ પતે એટલે તમે કહેશો કે સર સી નો ભાગ જુઓ કેટલો છે 1/7. હવે તમારે 21 લાવવાના છે, તો તમે કહેશો સર 7 તરી 21, તો ઉપર પણ 3 સાથે નીચે પણ 3 સાથે, 3/21, તો 3/21 તમે બનશે એટલે તમે કહેશો કે સર નફા નુકસાનનું નવું પ્રમાણ, નફા નુકસાનનું નવું પ્રમાણ. તમે કહેશો કે સર બહુ સિમ્પલ, 10:8:3, 10:8:3 એની સાથે તમારો આખો દાખલો આ થઈ ગયો. બાળકો આને સ્ટેપ બાય સ્ટેપ કરી શકો છો, બહુ સિમ્પલ સમજે. વર્ડ પર ફોકસ શું કરવાનો છે, જ્યારે ત્યાગ આપણે એક ભાગીદાર બે ભાગીદાર આપેલા છે એનો ત્યાગ કરેલો હોય અને એનો ભાગ જ આપી દીધો હોય, ડાયરેક્ટ આપણને કહી દીધો હોય કે આટલો ભાગ હું ત્યાગ કરીશ. આગળ જતા થોડાક શબ્દોમાં ફેરફાર આવશે, પહેલા એક વખત હું વચ્ચેથી હટી જાઉં છું. તમે શાંતિથી એક એક સ્ટેપ શાંતિથી જોઈ લો કે આ તમારે પોઈન્ટ ક્લિયર છે. જેવો આ પોઈન્ટ ક્લિયર થાય એટલે હવે આપણે બીજો સમ સ્ટાર્ટ કરીશું. હવે સ્વાધ્યાયનો સમ છે એ ચોથો, એ આપણે હવે શરૂઆત કરીશું. તો દાખલા નંબર હવે 4ની શરૂઆત કરીએ છીએ બાળકો. તો 4ની શરૂઆત કરીએ તો એની અંદર શું આપેલું છે એ વાંચીએ. એ અને બી 2:1 પ્રમાણ નફો નુકસાન વહેતા ભાગીદારો છે, તો જૂનું પ્રમાણ છે 2:1. આગળ જઈએ, સી ને નફામાં 1/5 ભાગ આપવાની શરતે ભાગીદારી પેઢીમાં પ્રવેશ કર્યો એટલે કે દાખલ કર્યો. સી ને તેનો ભાગ 1/10 એ જોડેથી મળે છે અને બી પાસેથી 1/10 મળે છે, તો આપણે આના પરથી નફા નુકસાનનું પ્રમાણ શોધવાનું છે. ત્યાગનું પ્રમાણ તમે એઝ યુઝ્યુઅલ જાતે શોધશો. બાળકો શરૂઆત કરીએ તો સૌથી પહેલા તમે સ્ટેપમાં કહેશો કે સર ઇન્ફોર્મેશન એ બી સી જ છે, તો અહીંયા લખી કાઢીએ એ અને બી, અને અહીંયા લખીશું કુલ. તમે કહેશો કે સર જૂનું પ્રમાણ દાખલામાં જોઈને કહો 2:1 એટલે અહીંયા આવી જશે 3. હવે આગળ જઈએ ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ ઇન ધ સેન્સ ત્યાગ ના બોલાય, આપણે વર્ડ લખવું પડશે સર જે આવે છે સી નો ભાગ. સી નો ભાગ સી લે છે 1/5 ભાગ લે છે. સી એ એ નો ભાગ સી પાસ સી એ પાસેથી, થોડુંક વ્યવસ્થિત લખીએ, સી એ પાસેથી કેટલો લે છે? એ પાસેથી તમે કહેશો કે સર જે લે છે 1/10, બંને જોડેથી 1/10. એ અને બી, સર હવે એક શોર્ટમાં લખી કાઢે, એ અને બી પાસેથી 1/10 લે છે એટલે બંને જોડેથી 1/10 એ લઈ લેશે. તો શરૂઆત કરીએ, સૌથી પહેલો પોઈન્ટ બાળકો જે ધ્યાન રાખવાનું છે, તમે કહેશો કે સર આપણને જૂનું પ્રમાણ ખબર છે, હા નવું પ્રમાણ શોધવાનું છે, જે આપણે ફોર્મ્યુલા ઓલરેડી લખી કાઢી. નવું પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ જૂનું પ્રમાણ માઇનસ ત્યાગનું પ્રમાણ. તો દાખલાની શરૂઆત કરીએ તો તમે કહેશો એ બી અને સી,
એ બોલો કેટલો ભાગ છે તો 2/3 પછી તમે કહેશો 1/3 અને સી નો ભાગ પણ લખી જ કાઢો 1/5 આમાં કંઈ પ્લસ માઇનસ થવાનું નથી ત્યાગનું પ્રમાણ તમે કહેશો સર ત્યાગ જેને કીધો છે ત્યાગ 1/10 નો કરશે તો 1/10 બંને જણ કરશે અહીંયા ધ્યાનથી તમે સમજજો બાળકો કે જે પોઈન્ટ ધ્યાન રાખવાનું છે આપણે લસા લઈએ તો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરો આ વખતે થોડુંક અલગ લઈએ એટલે તમને ક્લિયર થઈ જાય તો અહીંયા થશે 30 આ બંનેનો ગુણાકાર 10 × 2 તમે કહેશો 20 અને અહીંયા આવી જશે 3 એટલે 17/30 17/30 પછી આગળ જશો તો તમે કહેશો સર 30 અહીંયા જશે 10 અહીંયા થશે 3 તો 7/30 છેદમાં જુઓ બાળકો અહીંયા જૂનું પ્રમાણ પહેલા લખેલું છે અને પાડી નાખી નફા નુકસાનનું તો તમે કહેશો કે સર શરૂઆત કરીએ તો એની અંદર તમે જે લેશો તો આની અંદર હવે જો ગુણાકાર કરીએ છેદમાં જે આપ્યા છે એ કેટલા આપ્યા છે 30 તો 6 × 6 તો તમે કહેશો સર 6/30 તો નવું પ્રમાણ આવી ગયું 17/7/6 આપણું નફા નુકસાનનું નવું પ્રમાણ આવ્યું એના પછી તમારે ત્યાગનું પ્રમાણ સમજવાનું છે જાતે ગણવાનું છે જે તમને એકદમ ક્લિયર કરાવશે સમજીને કરજો તો બહુ વાંધો આવશે નહીં પોઝ કરો અને લખી લો તો હવે ચાલુ કરીએ છીએ 5મો સમ એ પહેલા થોડુંક કહી દઉં આમાં થોડોક ફેરફાર છે આમાં જે ભાગીદાર નવો આવે છે એનો ભાગ નથી આપ્યો તો આપણે એ શોધી કાઢીશું એના માટે અલગ પોઈન્ટ બહુ પાડતા નથી જેટલા નવા પોઈન્ટ પાડીશું એટલું તમને કન્ફ્યુઝન આવશે એટલે આપણે આને આ જ પોઈન્ટમાં કન્ટિન્યુ કરીએ તો આગળ તમે કહેશો સર વાંચી રકમ 5મામાં આપેલું છે એ બી સી એ 3/2/5/3/2 ના પ્રમાણમાં નફો નુકસાન વધતા ભાગીદારો છે ડીને નવા ભાગીદાર તરીકે પેઢીમાં દાખલ કર્યો તો ડીને ભાગીદારમાં ભાગીદારી પેઢીમાં દાખલ તો કર્યો છે બાળકો પરંતુ આપણને એનો ભાગ આપ્યો નથી આગળ વાંચીએ એ ને તેના ભાગમાંથી 1/20 ભાગ બી ને તેના ભાગમાંથી 3/40 ભાગ ડી ના તરફેણમાં કરે છે તો હવે સૌથી પહેલા દાખલાની અંદર સરસ પોઈન્ટ આપેલો છે બહુ શાંતિથી જોતા જઈએ એક એક પોઈન્ટ હું બોલતો જઉં છું તો અહીંયા તમે કહેશો સર એ બી અને સી થોડીક પેન લાઈટ ચાલે છે તમે કહેશો એ બી સી અહીંયા કુલ લખાશે જેવું આ કુલ લખાશે એટલે તમે કહેશો સર આટલું તો અમને ખબર પડી ગઈ ભાગ લખો 5/3/2 એટલે 10 અહીંયાથી તમારે જે સમજવાનો મેઈન પોઈન્ટ આવશે તમે કહેશો સર ડી નો ભાગ ક્વેશ્ચન માર્ક નથી આપ્યો તો આગળ જઈએ ડી નો ભાગ આપણને ખબર નથી તમે કહેશો સર હવે આગળ જઈએ તો શું આવશે તો આગળ હવે લખવાનું છે કોને કેટલો ભાગ લીધો તો તમે કહેશો કે સર એ ના ભાગમાંથી કેટલો ભાગ આપે છે એ ના ભાગમાંથી તમે કહેશો કે સર આપે છે 1/10 1/20 બાળકો બી એના ભાગમાંથી આપે છે 3/40 અને સી કશું જ નથી આપતો સી કોઈ ત્યાગ કરતો જ નથી તો શરૂઆત કરીએ બાળકો બહુ જ સિમ્પલ પોઈન્ટ છે સૌથી પહેલા તમારે જે શરૂઆત કરવાની છે તો ડી નો ભાગ શોધવાનો છે તો ડી નો ભાગ ઇઝ ઇક્વલ ટુ આ બંનેનો જે ત્યાગ છે ને આ ત્યાગ કહેવાય આને ત્યાગ આપી દીધો છે તો એ ત્યાગ જે છે એનો ત્યાગ થી આપણે કરીશું 1/20 પ્લસ 3/40 તમે કહેશો સર ફરી એકવાર થોડુંક ડિટેલમાં સમજાવો કેમ કે આ પોઈન્ટમાં કન્ફ્યુઝ થવાય છે તો બહુ સિમ્પલ છે બાળકો ડી નો જે ભાગ છે એ કેવી રીતે થશે જે ભાગીદારોએ જેટલો ત્યાગ કર્યો છે એ ત્યાગનો આપણે સરવાળો કરીશું ફરી એક વખત જે ભાગીદારોએ જેટલો ત્યાગ કર્યો છે એ ત્યાગનો આપણે સરવાળો કરીશું તો તમે કહેશો સર આની અંદર આપણે ગણીશું કેવી રીતે તો આ 20 છે ના 40 છે તો તમે કહેશો સર શાંતિથી જોતા જઈએ આમાં આપણે લસા લેવો પડે તો આપણે લસા લઈશું તો અહીંયા 40 નો લસા લીધો આને પણ 2 સાથે ગુણો આને પણ 2 સાથે એટલે અહીંયા આવશે 2/3 એટલે 5/40 અત્યારે આટલું કરીને છોડી દેવાનું કોઈ ભાગાકાર કે ગુણાકાર સરવાળો બાદબાકી ઇન ધ સેન્સ અહીંયા કરવાના નહીં ભાગવાના નહીં એ આપણને ખબર રાખવાની ખાસ તમે કહેશો સર હવે આ વખતે નામ આવી જશે એ બી સી અને ડી તમે કહેશો સર શરૂઆત કરો જૂનું પ્રમાણ કેટલું હતું તો જૂનું પ્રમાણ તમે અહીંયા જોઈને કહેશો તો એ નું હતું 5/ લખીશું બાળકો 5/10 બી નું હતું 3/10 અને સી નું હતું 2/10 બાળકો આટલું તો તમને ક્લિયર થઈ જશે હવે ત્યાગ બે જણે જ કર્યો છે જેનું નામ છે 1/20 એ કર્યો છે અને આ બી એ કર્યો છે 3/40 તમે કહેશો સર આમાં તો પાછું લસા લેવા પડશે આની અંદર લસા લેશો તો બાળકો સમજો કેટલું આવશે તો તમે કહેશો સર આની અંદર 20 લઈ લઈએ આપણે તો 20 લેશો તો આને તમે 2 સાથે ગુણો આને પણ 2 સાથે ગુણો
तो अहीं थी जैसे दस आने आपणे करीशुं तो एक नो एक ज केम के अहीं गुणवानी की जरूरत नहीं एटले तमे कहेशो एक एटले नौ अपॉन वीस पहेलू बीजा की शुरुआत करिए तो तमे कहेशो सर चालीस लई लो तो चालीस लेवा माटे अहीं चार साथे गुणवानो छे बाळको चार साथे गुणो एटले अहीं पण चार अने अहीं पण चार तो तमे कहेशो सर चार साथे गुणशो एटले अहीं आवशे बार माइनस त्रण तो नौ अपॉन चालीस અહીંયા હવે તમે કહેશો સર બે અપોન દસ અને પેલા ભાઈનો છે પાંચ અપોન ચાલીસ ડી નો ભાગ તમે કહેશો સર અહીંથી લાયા તમે હવે શાંતિથી જુઓ કેવી રીતે શું કરવાનું છે તો આપણે બધા અંશમાં અહીંયા ચાલીસ છે અહીંયા ચાલીસ છે અહીંયા ચાર વડે ગુણીએ ચાર વડે ગુણીએ તો છેદ સરખા થઈ જશે તો આવશે આઠ અપોન ચાલીસ અને અહીંયા બે વડે ઉપર ગુણો તો તમે આવશે અઢાર અપોન ચાલીસ તો હવે નફા નુકસાનનું પ્રમાણ રેડી થઈ ગયું અઢાર જેમ નવ જેમ આઠ જેમ પાંચ એની સાથે આ તમારા નફા નુકસાનનું નવ પ્રમાણ બાળકો આવી ગયું જે ધ્યાનથી તમારે સમજવાનું છે આમાં કઈ બહુ વાંધો આવે એવું છે નહીં ખાલી સ્ટેપ જ સમજવાના છે જો સ્ટેપ તમને ક્લિયર થઈ જાય તો બહુ વાંધો આમાં છે નહીં ખાલી સ્ટેપની જ રમત છે હું કહીશ કે વ્યવસ્થિત રીતે નોટમાં લખો આ પોઈન્ટને હાઈલાઈટ કરજો અલગ પેનનો ઉપયોગ કરો આવા નાના નાના પોઈન્ટ બહુ જ અગત્યના ટફ સમ જ્યારે ફર્સ્ટ ચેપ્ટરમાં પણ આ ચેપ્ટરના સમ પૂછી શકે એટલે હું આ કરાવું છું કે તમને ઘણીવાર કોમ્પ્લિકેટેડ પૂછવું હોય તો આવું કંઈક પૂછે તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ જ્યારે બહુ જ સરળ છે ખાલી આ નાના નાના પોઈન્ટને ધ્યાન રાખો અને ગણતરી કરો આ એકવાર લખી કાઢો સર હવે સાઈડમાં જતા રહેશે એના પછી સર ચાલુ કરશે સમ નંબર કયો આવે છે સિક્વન્સમાં ફાઈવ પતો એટલે હવે સમ નંબર લઈશું સિક્સ બાળકો હવે આગળ જઈએ છીએ સમ નંબર સિક્સ જેની અંદર ઇન્ફોર્મેશન કંઈક બહુ સરસ પ્રકારે આપી છે એક જ પોઈન્ટ નવો છે જે તમને કામમાં આવ્યો છે ઈ અને બી ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વધતા ભાગીદારો છે દાખલામાં એવું આપ્યું છે ઈ અને બી ત્રણ જેમ બે માં નફો નુકસાન વધતા ભાગીદારો છે સર લખવા જતા હતા પણ જો આખી રકમ વાંચે પછી સી એક દશાંશ ભાગ નવા ભાગીદારી તરીકે દાખલ કરે છે અને કેટલો ભાગ આપવાનો છે એક અપોન દસ તરીકે જે એ અને બી પાસેથી સરખે હિસ્સે લેશે બાળકો કેવી રીતે સરખે હિસ્સે એટલે કે એક જેમ એક ના પ્રમાણમાં તો હવે જોઈએ બાળકો શરૂઆત કરીએ સર ને થોડુંક લખવા માટે નોટ જોઈશે શરૂઆત કરીએ સૌથી પહેલું લખતા જઈએ તો પાંચમો પોઈન્ટ આપણે પૂરો થયો છે આ છઠ્ઠો દાખલો છે તો એની અંદર તમે જોશો કે સર તમે કહો તો આની અંદર લખીએ એ અને બી જૂનું પ્રમાણ ત્રણ જેમ બે એટલે કુલ થઈ જશે તમે કહેશો સર પાંચ આગળ જઈએ તો એના પછીનો પોઈન્ટમાં જે આવે છે એ પોઈન્ટ છે સી નો ભાગ સી નો ભાગ છે એક અપોન દસ હવે સરખે હિસ્સે લખે છે સરખે હિસ્સે એટલે બાળકો તમે કહેશો સર એક જેમ એક એટલે બોલાય કેટલા બે તો હવે જોજો તો અહીંયા હું લખું છું સી તેનો ભાગ એ જોડેથી અને બી જોડેથી કેવી રીતે મેળવશે એક અપોન દસ જે લેવાનો છે સરખે હિસ્સે એટલે એક અપોન બે એક અપોન બે સરખે હિસ્સેનો મતલબ સમજો આટલા પોઈન્ટ માટે જ આ દાખલો ગણાવું છું સરખે હિસ્સે લેશે સરખે હિસ્સે એટલે એક જેમ એક એ લેવાનો જ એક અપોન દસ એક અપોન દસ ને સરખે હિસ્સે કરશો એટલે એક અપોન વીસ આવે અહીંયા પણ આવશે એક અપોન વીસ જેવું એક અપોન વીસ આવે એટલે તમે કહેશો સર આ તો ખબર પડી ગઈ તો બહુ સરસ કહેવાય આપણને ત્યાગનું પ્રમાણ મળી ગયું શું મળી ગયું ત્યાગ કેટલો કર્યો છે એ અને બી એ બસ બાળકો જેવું આ ત્યાગ મળે એટલે હવે તમે આગળ ગાડી ભગાવશો નવા પ્રમાણની તો તમે કહેશો સર હવે જો નવું પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ જૂનું પ્રમાણ માઇનસ ત્યાગનું પ્રમાણ તો તમે કહેશો સર શરૂઆત કરીએ સૌથી પહેલા જૂનું પ્રમાણ છે કેટલું બાળકો તો જૂનું પ્રમાણ તમે કહેશો સર અહીંયા લખો ત્રણ અપોન બે એ પહેલા એ લખીએ બી લખીએ અને સી લખીએ તો સૌથી પહેલા આપણે લખી કાઢ્યું એ બી સી પછી જૂનું પ્રમાણ આનું કહેશો બી નું તો બે અપોન પાંચ જો સરે નાનકડી ભૂલ કરી એમાં ગણતરી ત્રણ અપોન પાંચ બે અપોન પાંચ અને સી નો ભાગ એક અપોન દસ આપી દીધો છે હવે આગળ જઈએ તો તમે કહેશો સર ત્યાગ કેટલો કર્યો છે એક અપોન વીસ અહીંયા પણ એક અપોન વીસ અને અહીંયા હમણાં કશું કરવાનું નથી દાખલાની અંદર શરૂઆત કરીએ વીસ લસા લઈએ તો અપોનમાં એટલે કે વીસ લઈએ તો અહીંયા ચાર સાથે ગુણવા પડે પાંચ ચોક વીસ અને અહીંયા પણ ચાર સાથે બાર અને એક અગિયાર અપોન વીસ સેમ વે અહીંયા શરૂઆત કરીએ તો વીસ કરીએ તો અહીંયા તો વીસ ના વીસ જ રહેશે પરંતુ અહીંયા આપણે જોવાના છે ચાર સાથે ગુણીશું ચાર રહેશે તો અહીંયા આઠ થઈ જશે બાળકો અને અહીંયા એક શરૂઆત કરીએ સાત અપોન વીસ હવે બાળકો તમે કહેશો સર બહુ સિમ્પલ છે અહીંયા એક અપોન દસ આપેલું છે બે સાથે ગુણો ઉપર અંશ અને છેદને એટલે બાળકો કેટલા થઈ જશે બે અપોન વીસ તો તમારા હાથમાં નફા નુકસાનનું પ્રમાણ સત્તર જેમ એટલે સોરી અગિયાર જેમ સાત જેમ બે આવશે
બાળકો હવે આ તમને સ્પીડ આવી જોઈએ, થોડીક પ્રેક્ટિસ થશે, કેમ કે એકનો એક પોઈન્ટ ખાલી આ નવો પોઈન્ટ હતો જેને તમે હાઈલાઈટ કરશો, કેમ કે પોતાનો ભાગ સરખે હિસ્સે મેળવશે. નાના નાના પોઈન્ટ જે બાળકો બહુ શાંતિથી કરાવું છું, બહુ મહેનત થઈ રહી છે આમાં, એક એક વિડીયો લખવાની ભૂસવાની લખવાની ભૂસવાની, પરંતુ તમે જો નોટ એની પ્રોપર બનાવો છો તો મારી મહેનત સફળ રહેશે. આના પછી હું તમને એક વસ્તુ કહીશ, જો તમને આટલો પોઈન્ટ સુધી ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને એક સારી કોમેન્ટ લખો, જેથી અમને ખબર પડે કે તમને કેવી મજા આવી, ખબર પડી, બહુ ખબર પડી કે બધો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. આવી એક કોન્સેપ્ટ લખજો બાળકો કોમેન્ટ, જેથી સરને એક પ્રોત્સાહન પૂરું પાડે. તો હવે બાળકો આ સર હટી રહ્યા છે, તમે પ્રોપર રીતે લખી કાઢો, પછી આપણે આગળ જઈએ નવા સમ તરફ. એક ઉદાહરણ લેવાનું છે જે આપણે કવર કરીએ.